मित्रों, आज आप समझवाना छे नियुक्तिनो अर्थ। नियुक्ति अंगेना पत्र में समावाती विगतों अने नियुक्तिनो लेटर सौथी पहला समझिए। नियुक्तिनो अर्थ एमा के भर्तीनी जाहेरात संदर्भे योग्य लायकात धरावता उम्मेदवार मेळव्या पछी योग्य लायकातवाळा उम्मेदवारनी पसंदगी करवामां आवे छे। जुदी जुदी संस्थाओ पेढ़ीओ के एकमोमां पसंदगीनी प्रक्रिया अलग अलग होय। पसंदगीनो आधार संस्थानुं कद, कार्यक्षेत्र अने कर्मचारीना प्रकार वगैरे पर रहेलो होय छे। कर्मचारीनी नौकरी माटे पसंदगी कर्या पछी तेने जे कार्य माटे पसंद करवामां आव्यो होय ते अनुसार ते होद्दा पर तेनी नियुक्ति करवामां आवे। आ प्रक्रियामां सफलता पामेल उम्मेदवारोने नियुक्ति पत्र एटले के निमणूक पत्र आपवामां आवे। हवे सौथी पहेला होय के लेखित परीक्षा आपे। कोई भी कंपनी पेढ़ी के संस्था में नौकरी करवी होय तो ये व्यक्तिए लेखित परीक्षा आपवी पड़े। ये परीक्षा में पास थाय तो पछी एने इंटरव्यू माटे बोलावामां आवे। बराबर, हवे इंटरव्यू माटे बोलाव्या पछी एनी पसंदगी करवामां आवे। हवे भर्तीनी जाहेरात संदर्भे योग्य लायकात धरावता उम्मेदवारो मेळव्या पछी योग्य लायकातवाळा उम्मेदवारनी पसंदगी करवामां आवे एने नियुक्ति कहेवाय। સૌથી પહેલાં એ વ્યક્તિ કે જેને કોઈ પણ કંપની પેઢી કે સંસ્થામાં નોકરી કરવી છે એણે લેખિત પરીક્ષા આપી, બરાબર। હવે લેખિત પરીક્ષામાં એ વ્યક્તિ પાસ થયા તો એને વ્યક્તિગત મુલાકાત એટલે કે ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવે। હવે ઇન્ટરવ્યૂ માટે બોલાવ્યા પછી એની પસંદગી કરવામાં આવે તો એ જે વ્યક્તિની યોગ્ય લાયકાત વાળા કર્મચારી ઉમેદવારને મેળવ્યા પછી યોગ્ય લાયકાતવાળા ઉમેદવારની પસંદગી કરવી એટલે નિયુક્તિ। એ વ્યક્તિ સૌથી પહેલાં લેખિત પરીક્ષા આપી ગયા, એમાં પાસ થઈ ગયા, ત્યાર પછી ઇન્ટરવ્યૂ આપી ગયા અને ત્યાર પછી જોવામાં આવ્યું કે ભાઈ યોગ્ય લાયકાત ધરાવવામાં એ વ્યક્તિ યોગ્ય લાયકાત ધરાવે છે તો એની પસંદગી કરવામાં આવે કે ભાઈ આ કંપની પેઢી કે સંસ્થામાં તમે નોકરી કરી શકશો, તમને નોકરી માટે પસંદ કરવામાં આવેલા છે એટલે કે તમારી નિમણૂક કરવામાં આવી છે। નિયુક્તિ એટલે કે નિમણૂક, તમારી નિમણૂક કરવામાં આવી છે। હવે કોઈ પણ જુદી જુદી સંસ્થાઓ હોય, પેઢીઓ હોય કે એકમોમાં પસંદગીની પ્રક્રિયા અલગ અલગ હોય, કોઈ પણ કંપની હોય, પેઢી હોય કે સંસ્થા હોય એમાં જુદી જુદી રીતે ઉમેદવારોની પસંદગી કરવામાં આવતી હોય। ક્યાંક લેખિત પરીક્ષા એક્ઝામ લેવામાં આવે, ક્યાંક એક્ઝામ નહીં લેવામાં આવે, ઇન્ટરવ્યૂ લેવામાં આવે, આવું હોય અને એ પ્રમાણે ઉમેદવારની નિમણૂક કરવામાં આવે છે। નિમણૂક કરવી એટલે કે નિયુક્તિ કરવી। હવે આ જે નિમણૂક કરવામાં આવે, નિયુક્તિ કરવામાં આવે, પસંદગી કરવામાં આવે એનો આધાર સંસ્થાનું કદ, સંસ્થાનું કાર્યક્ષેત્ર અને કર્મચારીના પ્રકાર પર એનો આધાર રહેલો હોય છે। એક માર્ક્સના પ્રશ્નમાં પૂછાય કે કર્મચારીના અથવા તો ઉમેદવારની પસંદગીનો આધાર શેના પર રહેલો હોય તો કોઈ પણ કંપની પેઢી કે સંસ્થા એનું કદ કેવડું છે, એનું કાર્યક્ષેત્ર કેવું છે, કર્મચારીના કેવા પ્રકાર છે એ પ્રમાણે કર્મચારીની નિમણૂક નિયુક્તિ કે પસંદગી કરવામાં આવતી હોય છે। કર્મચારીની નોકરી માટે પસંદગી કર્યા પછી તેને જે કાર્ય માટે પસંદ કરવામાં આવ્યા હોય તે ઉમેદવાર તે હોદ્દા પર તેની નિયુક્તિ કરવામાં આવે। હવે કોઈ પણ કાર્ય માટે જે ઉમેદવારની અથવા તો કર્મચારીની કે વ્યક્તિની નિમણૂક કરવામાં આવેલી છે, નિયુક્તિ કરવામાં આવેલી છે કે પસંદગી કરવામાં આવેલી છે એ પ્રમાણે એને કામ સોંપવામાં આવે। આ પ્રક્રિયામાં સફળતા પામેલ ઉમેદવારોને નિયુક્તિપત્ર એટલે કે એને નિમણૂક પત્ર મોકલવામાં આવે કે ભાઈ આ કામ માટે આ કંપનીમાં, પેઢીમાં કે સંસ્થામાં તમારી પસંદગી એટલે કે તમારી નિમણૂક, તમારી નિયુક્તિ કરવામાં આવેલી છે, આવો નિમણૂક પત્ર મોકલવામાં આવે છે। ત્યાર પછી આપણે વાત કરીએ નિયુક્તિ અંગેના પત્રમાં સમાવાતી વિગતો। જે નિમણૂક માટેનો, પસંદગી માટેનો, નિયુક્તિ માટેનો જે પત્ર લખેલો છે એમાં કઈ કઈ વિગતો સમાવવામાં આવે, જ્યારે પણ નિયુક્તિ માટેનો લેટર લખવાનો હોય ત્યારે એમાં શું શું લખવું પડે
नियुक्ति एटले के निमणूक, निमणूक पत्रनी शुरुआत में अभिनंदन आपता शब्दोथी करवामां आवे छे। हवे कोई भी लेटर लखवामां आवे नियुक्ति अंगेनो तो एने एवुं लेटर में जणावामां आवे कि सौथी पहला तमे लेखित परीक्षा आपी, एक्जाम आपी, त्यार पछी तमने पर्सनल इंटरव्यू माटे बोलावामां आव्या। तो एना माटे हवे એ પછી તમે હવે તમારી નિમણૂક કરવામાં આવી છે, તમારી પસંદગી કરવામાં આવી છે, એટલે એટલા માટે તમને અભિનંદન। આવું શરૂઆત જે છે એ આ શબ્દોથી કરવામાં આવે। એટલે એક માર્ક્સના પ્રશ્નમાં પૂછાય કે નિયુક્તિના પત્રની શરૂઆત કયા શબ્દોથી કરવામાં આવે, તો જવાબ અભિનંદન આપતા શબ્દોથી કરવામાં આવે છે। નિયુક્તિ કયા હોદ્દા માટે કરવામાં આવી છે તેનો ઉલ્લેખ કરવામાં આવે। જ્યારે કોઈપણ કર્મચારી કોઈપણ વ્યક્તિની કંપની પેઢી કે સંસ્થામાં નિમણૂક કરવામાં આવે તો સૌથી પહેલાં એને જણાવવામાં આવે કે ભાઈ કયા હોદ્દા માટે એની નિમણૂક કરવામાં આવી છે, એટલે લેટરમાં એનો ઉલ્લેખ કરવો પડે। ત્યાર પછી ત્રીજું, નિયુક્તિ અંગેના પત્રમાં સમાવાતી વિગતો, એમાં ત્રીજું કે નિયુક્તિ અજમાયશી ધોરણે, કાયમી ધોરણે કે હંગામી ધોરણે કઈ રીતે કરવામાં આવી છે તેની જાણ પણ લેટરમાં કરવી પડે। હવે જે વ્યક્તિએ લેખિત પરીક્ષા આપી દીધી, એનું પર્સનલ ઇન્ટરવ્યૂ લેવાઈ ગયું અને હવે એની નિમણૂક કરવામાં આવે છે ને એને નિમણૂક પત્ર મોકલવામાં આવે છે, તો નિમણૂક પત્રમાં શેની જાણ કરવી પડે કે એ વ્યક્તિની કયા ધોરણે નિમણૂક કરવામાં આવી છે, અજમાયશી ધોરણે, કાયમી ધોરણે કે હંગામી ધોરણે કયા ધોરણે નિમણૂક કરવામાં આવી છે એની જાણ લેટરમાં કરવી પડે છે। ત્યાર પછી જો નિયુક્તિ અજમાયશી ધોરણે હોય તો અજમાયશનો સમયગાળો જણાવવો પડે। અજમાયશી ધોરણ એટલે કે આટલા સમય સુધી તમને નોકરીમાં રાખવામાં આવશે ને ત્યાર પછી જો તમારું કામ યોગ્ય લાગશે તો પછી હંગામી ધોરણે કે કાયમી ધોરણે તમારી નિમણૂક કરવામાં આવશે। અજમાયશી સમયગાળો 2 વર્ષનો હોય તો 2 વર્ષ માટે એ વ્યક્તિને નોકરીમાં રાખવામાં આવે। હંગામી સમયગાળો એટલે કે અમુક સમય ફિક્સ કે ભાઈ આટલા સમય માટે તમને નોકરીમાં રાખવામાં આવે છે નોકરી માટે, ને કાયમી ધોરણે એટલે કે કાયમ માટે તમે આ જગ્યાએ નોકરી કરી શકશો, પરમનન્ટ જોબ હોય, કોન્ટ્રાક્ટ બેઝ પર જોબ હોય, આ રીતે નોકરી જે છે એ ની નિયુક્તિ અંગેનો જે સમયગાળો છે એ જણાવવામાં આવે। ત્યાર પછી નિયુક્તિપત્રમાં કર્મચારીને મળવાપાત્ર પગાર, કર્મચારીના ભથ્થા અને ઇજાફાની માહિતી આપવામાં આવે। હવે જે વ્યક્તિની કર્મચારીની નિમણૂક કરવામાં આવી છે એ કર્મચારીને કેટલો પગાર આપવાનો રહેશે, કંપની એને કેટલો પગાર આપશે, ત્યાર પછી એને શું ભથ્થા આપશે, એનો એ ઇજાફો, એના માટેની માહિતી પણ લેટરમાં લખવામાં આવે કે ભાઈ પ્રોવિડન્ટ ફંડ PF છે, ગ્રેજ્યુએટી ફંડ છે, ભથ્થા, એને મુસાફરી, આવવા જવાનું ભાડું, ખર્ચ, પગાર, એને કંપનીમાં એની પસંદગી, નિમણૂક, નિયુક્તિ કરવામાં આવી છે તો એનો પગાર કેટલો રહેશે, ભથ્થું શું આપવામાં આવશે એ પણ લેટરમાં જણાવવામાં આવે। ત્યાર પછી ઉમેદવારને સ્વીકૃતિ પત્ર મોકલવાનું જણાવવામાં આવે અથવા નોકરી પર કેટલા દિવસમાં હાજર થવું એ કહેવામાં આવે। એટલે ઉમેદવારને સ્વીકૃતિ પત્ર મોકલવાનું જણાવવામાં આવે અથવા નોકરી પર કેટલા દિવસમાં હાજર થવું એ કહેવામાં આવે। જે ઉમેદવારની નિયુક્તિ કે નિમણૂક કરવાની છે એ વ્યક્તિને જણાવી દેવામાં આવે કે ભાઈ તમારે સ્વીકૃતિ મોકલવાની, સ્વીકૃતિ પત્ર જે છે એ મોકલવાનો રહેશે કે ભાઈ મને આ નોકરી મંજૂર છે, હું નોકરી પર આટલા દિવસમાં હાજર થઈશ, આવો એને સ્વીકૃતિ પત્ર જે છે એ કંપનીમાં મોકલવો પડે। અને છેલ્લું કે નિયુક્તિના પત્રના અંતમાં શુભેચ્છા પાઠવવામાં આવે છે। એક માર્ક્સના પ્રશ્નમાં પૂછાય કે નિયુક્તિના પત્રના અંતમાં કયા શબ્દો લખાય, તો જવાબમાં નિયુક્તિના પત્રના અંતમાં શુભેચ્છા પાઠવવામાં આવે। ત્યાર પછી આપણે સમજીએ નિયુક્તિ અંગેનો લેટર, નિયુક્તિનો જે લેટર છે એ રાધે ઇન્ડસ્ટ્રીઝ કંપનીના જે વહીવટી અધિકારી છે સેમ્યુઅલ ડિસોઝા એ
શિલ્પા પટેલ નામના વ્યક્તિને આસિસ્ટન્ટ મેનેજરની નિમણૂક અંગેનો લેટર લખે છે. એટલે સૌથી પહેલાં લખનારમાં કંપનીનું નામ અને સરનામું, કોઈ પણ કંપની પેઢી કે સંસ્થાનું નામ પત્રના મધ્યભાગમાં લખવામાં આવે. તો અહીંયા પણ મધ્યભાગમાં લખેલું છે રાધે ઇન્ડસ્ટ્રીઝ, અને એનું સરનામું સન કોમ્પ્લેક્સ સીજી રોડ અમદાવાદ, પિન નંબર 380009, ફોન નંબર અને ઈમેલ, પત્રની તારીખ 7 માર્ચ 2017, ફરજિયાત આ જ રીતે પત્રની તારીખ લખવી. પત્રની તારીખ લખવાની સાચી રીત 7 માર્ચ 2017. હવે આજે રાધે ઇન્ડસ્ટ્રીઝના વહીવટી અધિકારી છે સેમ્યુઅલ ડિસોઝા, એ શિલ્પા પટેલને પત્ર લખે છે. એટલે પત્ર મેળવનાર છે શિલ્પા પટેલ, એનું સરનામું A7 ગિરિરાજ ટેનામેન્ટ ઈસનપુર અમદાવાદ, પિન નંબર 382443. વિષય આસિસ્ટન્ટ મેનેજરની નિમણૂક અંગે, નિયુક્તિનો પત્ર જે છે આસિસ્ટન્ટ મેનેજરની નિમણૂક અંગે લખવાનો છે. એટલે આસિસ્ટન્ટ મેનેજરની નિમણૂક અંગે. હવે અહીંયા સેમ્યુઅલ ડિસોઝા જે છે એ શિલ્પા પટેલને પત્રમાં જણાવે છે કે સુગ્યશ્રી, અમને જણાવતા આનંદ થાય છે કે 28 ફેબ્રુઆરી 2017 રોજ અમારી કંપની દ્વારા લેવાયેલ આસિસ્ટન્ટ મેનેજરની ભરતી માટેની લેખિત પરીક્ષા અને ત્યારબાદ રૂબરૂ મુલાકાતમાં આપ સફળ થયા છો. આપને આ હોદ્દા માટે નિયુક્ત કરવામાં આવે છે તે બદલ આપને અભિનંદન. મિત્રો, હમણાં જ આપણે વાત કરી નિયુક્તિ અંગેના પત્રમાં સમાવતી વિગતો, એમાં કે નિયુક્તિના પત્રની શરૂઆતમાં કયા શબ્દોથી એની શરૂઆત કરવામાં આવે, તો અભિનંદન આપતા શબ્દોથી. તો જો અહીંયા પણ સેમ્યુઅલ ડિસોઝા જે છે એ શિલ્પા પટેલને અભિનંદન પાઠવે છે અને લખે છે કે 28 ફેબ્રુઆરી 2017 રોજ કંપની દ્વારા જે આસિસ્ટન્ટ મેનેજરની ભરતી માટે એક્ઝામ લેવામાં આવી હતી લેખિત પરીક્ષા, એમાં તમે પાસ થઈ ગયા છો, એના માટે તમને અભિનંદન કે તમારી નિયુક્તિ કરવામાં આવી છે, તમારી નિમણૂક કરવામાં આવી છે. આપની નિયુક્તિ નીચેની શરતોને આધીન રહેશે, ભાઈ જણાવે છે સેમ્યુઅલ ડિસોઝા શિલ્પા પટેલને કે તમે એક્ઝામ આપી એમાં પાસ થઈ અને ત્યાર પછી તમને ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવ્યા હતા, એમાં તમે સફળ થયા છો એટલે તમારી નિમણૂક કરવામાં આવી છે. નિમણૂક માટેની શરતો આટલી છે. પહેલું કે ફરજ ઉપર હાજર થયાથી 1 વર્ષના સમયગાળા દરમિયાન આપની નિયુક્તિ અજમાયશી ધોરણે રહેશે. જો કાયમ માટે કે હંગામી ધોરણે એ નિમણૂક કરવામાં આવતી નથી, અજમાયશી સમયગાળો બતાવવામાં આવે છે કે 1 વર્ષ સુધી તમારી નિમણૂક કરવામાં આવેલી છે અજમાયશી ધોરણે. આ સમય દરમિયાન આપની કામગીરી સંતોષકારક જણાશે તો આપને કાયમી કર્મચારી તરીકેની નિમણૂક આપવામાં આવશે, કે 1 વર્ષ સુધી તમે આ કંપનીમાં રાધે ઇન્ડસ્ટ્રીઝમાં નોકરી કરી શકશો, તમારી નિમણૂક થઈ ગઈ છે, પસંદગી થઈ ગઈ છે, નિયુક્તિ થઈ ગઈ છે. હવે 1 વર્ષ તમે નોકરી કરશો, એમાં જો કંપનીને તમારું કામ સંતોષકારક લાગશે તો કાયમી ધોરણે તમારી નિમણૂક કરવામાં આવશે. આ પહેલી શરત છે. ત્યાર પછી બીજું, આપની નિમણૂક 9,525-13,000 ગ્રેડમાં કરવામાં આવે છે. તદુપરાંત નિયમ અનુસાર મળવાપાત્ર ભથ્થાઓ રજાઓ માટે અજમાયશી સમય પૂરો થયા બાદ આપ હકદાર રહેશો. 1 વર્ષ માટેનો અજમાયશી સમયગાળો છે, એમાં તમને ભથ્થા મળવાપાત્ર રહેશે નહીં, રજાઓ મળવાપાત્ર રહેશે નહીં. આજે 1 વર્ષનો અજમાયશી સમયગાળો પૂરો થઈ જાય ત્યાર પછી તમને ભથ્થાઓ અને રજાઓ મળશે, અને તમારો પગાર જે છે એ 9,000, એટલે કે સ્ટાર્ટિંગ પગાર તમારો 9,000 રૂપિયા રહેશે, અને ત્યાં સુધી એમાં 525 રૂપિયા પ્લસ થતા જશે જ્યાં સુધી તમારો પગાર 13,000 રૂપિયા થઈ જાય નહીં. એટલે કે આ સ્કેલ, આ ગ્રેડ જે છે એ નક્કી કરેલો છે એનું પગાર ધોરણ 9,000, 525, 13,000. 9,000માં 525 ત્યાં સુધી પ્લસ થતા જાય દર મહિને, જ્યાં સુધી એનો પગાર 13,000 રૂપિયા નહીં થઈ જાય, ત્યાર પછી 13,000 રૂપિયા ફિક્સ પગાર રહે, સ્ટાર્ટિંગ પગાર 9,000 રૂપિયા. ત્યાર પછી ત્રીજી શરત એવી છે કે તારીખ 30 માર્ચ 2017 રોજ બપોરના 12 વાગ્યા સુધીમાં આપની
સ્વીકૃતિ પત્ર સાથે અમારા અધિક્ષક સમક્ષ હાજર થવાનું રહેશે. ત્રીજી શરત એવી છે કે 30મી તારીખ સુધી અને બપોરના 12 વાગ્યા સુધીમાં અમારા જે કંપનીના અધિક્ષક છે એની પાસે તમારે રૂબરૂ હાજર થવાનું રહેશે અને તમારો સ્વીકૃતિ પત્ર આપવાનો રહેશે કે તમને આ નોકરી મંજૂર છે કે કેમ. શુભકામના સમાપન. આપનો વિશ્વાસુ રાધે ઇન્ડસ્ટ્રીના વહીવટી અધિકારી સેમ્યુઅલ ડિસોજા જે છે એણે લેટર લખે છે એટલે પોતાની સિગ્નેચર કરે છે, પોતાનું નામ લખે છે, પોતાનો હોદ્દો લખે છે અને કંપનીનું નામ લખે છે. આપનો વિશ્વાસુ સેમ્યુઅલ ડિસોજા વહીવટી અધિકારી રાધે ઇન્ડસ્ટ્રીઝ. હવે આપણે સમજીએ બઢતીનો અર્થ. મિત્રો, આ જે થિયરી છે એ તમે BA વિષયમાં પણ વિગતે સમજી જ ગયા છો અને આપણે SP વિષયમાં પણ સમજીએ. બઢતીનો અર્થ એમાં કે માનવ સંસાધનનું યોગ્ય જતન થાય એ કોઈ પણ સંસ્થાની પ્રાથમિક શરત છે. સંસ્થા કે પેઢીમાં કામ કરતા કર્મચારીઓને પ્રગતિ કરવાનું પ્રોત્સાહન મળે તે માટે સંસ્થા કે પેઢી દ્વારા નિયત માળખું ગોઠવાયેલું હોય. આ માળખાનો એક તબક્કો એટલે કર્મચારીને આપવામાં આવતી બઢતી. કોઈ પણ કંપની હોય, પેઢી હોય કે સંસ્થા હોય, માનવ સંસાધનનું યોગ્ય જતન થાય એ પહેલી શરત છે. એટલે કોઈ પણ કર્મચારીને પ્રોત્સાહન મળે એ કોઈ પણ કંપની, પેઢી કે સંસ્થા એવું જ ઈચ્છે કે પોતાના જે કર્મચારીઓ છે એ સારામાં સારું કામ કરે અને એ લોકોને બઢતી આપવામાં આવે. એટલે આ એનો પહેલો તબક્કો એટલે કે કર્મચારીને આપવામાં આવતી બઢતી. એક માર્ક્સના પ્રશ્નમાં પૂછાય કે ભાઈ બઢતી એટલે શું અથવા પદોન્નતિ એટલે શું, તો એનો આન્સર કે બઢતી એટલે અથવા તો પદોન્નતિ એટલે તેના વર્તમાન હોદ્દા પરથી, કર્મચારીને તેના વર્તમાન હોદ્દા પરથી ઉપરના હોદ્દા પર લઈ જવો. એટલે બેમાંથી કોઈ પણ રીતે પ્રશ્ન પૂછવામાં આવે બઢતી એટલે શું અથવા પદોન્નતિ એટલે શું, એનો આન્સર બઢતી એટલે અથવા પદોન્નતિ એટલે કર્મચારીને એના વર્તમાન હોદ્દા પરથી ઉપરના હોદ્દા પર લઈ જવો, એને પદોન્નતિ અથવા તો બઢતી કહેવામાં આવે. અને બીજો એક માર્ક્સનો પ્રશ્ન પૂછાય કે બઢતીને બીજા કયા નામે ઓળખવામાં આવે છે, આન્સર પદોન્નતિ. હવે મિત્રો, ઉદાહરણ સાથે સમજીએ કે બઢતી એટલે કર્મચારીને તેના વર્તમાન હોદ્દા પરથી ઉપરના હોદ્દા પર લઈ જવો. હવે સંસ્થા, આપણી સંસ્થાની જ વાત કરીએ અથવા તો કોઈ પણ શાળાની વાત કરીએ, તો શાળામાં જે કર્મચારી સુપરવાઇઝર તરીકે કામ કરે છે અને એને એની ઉપરની કક્ષાના હોદ્દા પર મૂકવામાં આવે એટલે કે એને આચાર્યશ્રીનો પોસ્ટ, આચાર્યશ્રીનો હોદ્દો આપવામાં આવે, તો સુપરવાઇઝરને આચાર્યશ્રીની પોસ્ટ મળી તો એને બઢતી મળી એવું કહેવામાં આવે. અથવા તો કોઈ બી શિક્ષકને સુપરવાઇઝર બનાવવામાં આવે તો એને નીચલી હોદ્દા પરથી એને ઉપરની કક્ષાના હોદ્દા પર મૂકવામાં આવ્યા એટલે કે શિક્ષક જે છે એને સુપરવાઇઝરની પોસ્ટ આપવામાં આવે તો એની બઢતી થઈ છે એવું કહેવામાં આવે. એટલે બઢતી એટલે કર્મચારીને એના વર્તમાન હોદ્દા પરથી ઉપરના હોદ્દા પર લઈ જવો. બઢતીના કારણે કર્મચારીને લાભ અને મોભાદાર દરજ્જો મળે છે, એનો પગાર વધે અને એને પ્રતિષ્ઠા વધે, એનો મોભો વધે છે. હવે ત્યાર પછી આપણે સમજીએ બઢતીના કારણો. બઢતીના કારણો જે છે એમાં કે કર્મચારી નોકરીના નિયત કરેલા વર્ષો પૂરા કરે ત્યારે બઢતી આપવામાં આવે. એક માર્ક્સનો પ્રશ્ન કે કર્મચારીને ક્યારે બઢતી આપવામાં આવે, તો કર્મચારીને એના નોકરીના નક્કી કરેલા વર્ષ છે એટલા પૂરા થાય ત્યાર પછી એના બઢતી આપવામાં આવે. ત્યાર પછી કર્મચારી વધારાની શૈક્ષણિક કે ટેકનિકલ લાયકાત મેળવે ત્યારે પણ એને બઢતી આપવામાં આવતી હોય. બઢતીનું બીજું કારણ કે કોઈ બી કર્મચારી છે એ વધારાની શૈક્ષણિક લાયકાત મેળવે અથવા તો ટેકનિકલ લાયકાત મેળવે ત્યારે પણ એને બઢતી આપવામાં આવતી હોય. ત્યાર પછી કર્મચારી દ્વારા કોઈ વિશિષ્ટ પ્રકારની સિદ્ધિ મેળવવામાં આવી હોય ત્યારે પણ એ કર્મચારીને બઢતી આપવામાં આવે. ત્યાર પછી
કર્મચારીની કોઈ વિશેષ આવડત, એનામાં સ્કિલ હોય, આવડત હોય, કૌશલ્ય હોય, કળા હોય, એને ધ્યાનમાં રાખીને ઘણીવાર કર્મચારીને બઢતી આપવામાં આવતી હોય. ને છેલ્લું કે સંસ્થાની જરૂરિયાતને લક્ષ્યમાં રાખીને બઢતી આપવામાં આવે. ઘણીવાર સંસ્થાને જરૂર હોય ત્યારે સંસ્થા કર્મચારીને બઢતી આપે. આટલા બઢતીના કારણો છે. હવે બઢતીનો જે લેટર છે એ સમજીએ. જે મહેતા બ્રધર્સના કર્મચારી સંચાલક છે ઘનશ્યામ ચૌધરી, એ વિદ્યુત દેસાઈને બઢતીની જાણ કરતો લેટર લખે છે. એટલે કોઈપણ કંપની પેઢી કે સંસ્થાનું નામ પત્રના મધ્ય ભાગમાં મહેતા બ્રધર્સ, એનું સરનામું શાંતિ કોમ્પ્લેક્સ, પાટણ રોડ, મહેસાણા, પિન નંબર 384210, ફોન નંબર અને ઈમેલ નંબર, પત્રની તારીખ 28 નવેમ્બર 2017. જો હવે મહેતા બ્રધર્સના જે કર્મચારી સંચાલક છે ઘનશ્યામ ચૌધરી, એ મહેતા બ્રધર્સના અકાઉન્ટન્ટ્સ વિભાગના સિનિયર ક્લાર્ક વિદ્યુત દેસાઈને બઢતીની જાણ કરતો લેટર લખે છે. એટલે લેટર મેળવનાર શ્રી વિદ્યુત દેસાઈ, સિનિયર ક્લાર્ક, અકાઉન્ટન્ટ્સ વિભાગ, મહેતા બ્રધર્સ, મહેસાણા. વિષય બઢતીની જાણ અંગેનો પત્ર. હવે ઘનશ્યામ ચૌધરી વિદ્યુત દેસાઈને પત્રમાં જણાવે છે કે શ્રીમાન, અમને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે તમને તમારા વર્તમાન હોદ્દા પરથી બઢતી આપીને અકાઉન્ટન્ટ્સ વિભાગના મેનેજર તરીકે આપની નિમણૂક કરવામાં આવી છે. એવું કહે છે કર્મચારી સંચાલક જે ઘનશ્યામ ચૌધરી છે, એ અકાઉન્ટન્ટ્સ વિભાગના ક્લાર્ક, સિનિયર ક્લાર્ક છે વિદ્યુત દેસાઈને જણાવે છે કે અમને જણાવતા ખૂબ આનંદ થાય છે કે તમારો જે વર્તમાન હોદ્દો છે સિનિયર ક્લાર્કનો, એ ક્લાર્કના હોદ્દા પરથી તમને બઢતી આપીને અકાઉન્ટન્ટ્સ વિભાગના મેનેજર તરીકેની નિમણૂક આપવામાં આવે છે. તમારી નિમણૂક હવે ક્લાર્કમાંથી મેનેજર તરીકે કરવામાં આવી છે. કંપનીની નીતિ અનુસાર જે કર્મચારી પોતાના કાર્યકાળના પ્રથમ 5 વર્ષમાં જો કંપનીએ નિયત કરેલી વધારાની શૈક્ષણિક લાયકાત કે ટેકનિકલ લાયકાત મેળવે તો તેવા કર્મચારીની યોગ્ય કદર કરવી અને યોગ્ય કદર કરવામાં આવે. તો એ પ્રમાણે તમે 5 વર્ષમાં શૈક્ષણિક લાયકાત અને ટેકનિકલ લાયકાત મેળવી છે તો તમારી કદર કરવામાં આવે છે અને ક્લાર્કમાંથી તમારી મેનેજર તરીકે નિમણૂક કરવામાં આવે છે. તમે મેળવેલી વધારાની લાયકાત અને તમે પૂર્ણ કરેલા વર્ષોનો અનુભવ આપણી પ્રણાલિકાને અનુરૂપ હોવાથી તમને અકાઉન્ટન્ટ્સ વિભાગમાં મેનેજર તરીકે બઢતી આપવામાં આવે છે. 10 ડિસેમ્બર 2017 આપની નિમણૂક ઉપર્યુક્ત હોદ્દા માટે કરવામાં આવે છે. આવતી જે 10મી તારીખ છે, 10મી ડિસેમ્બર 2017, ત્યારથી હવે તમારે ક્લાર્ક તરીકે નહીં પણ મેનેજર તરીકે કંપનીમાં કામ કરવાનું છે. એટલે મેનેજર તરીકેનો હોદ્દો તમને આપવામાં આવ્યો છે, બઢતી આપવામાં આવી છે. નોકરીની બદલાયેલી શરતો, નવા પગાર ધોરણ અને મળવાપાત્ર અન્ય ભથ્થા અંગેની માહિતી આ પત્ર સાથે બિડાણ કરવામાં આવી છે. આ લેટર જે અમે તમને મોકલીએ છીએ એમાં આટે જ કરેલું છે કે હવે મેનેજર તરીકે કઈ શરતો, મેનેજર તરીકે તમને કેટલો પગાર ને મેનેજર તરીકે તમારી નિમણૂક કરી છે તો તમને અન્ય મળવાપાત્ર ભથ્થા શું આપવામાં આવશે એ બધી વિગત આ લેટરની જોડે અટેચ કરીને બિડાણ કરીને મોકલીએ છીએ. આ પત્રમાં જણાવેલ તારીખથી તમારે મેનેજરના હોદ્દા પર કામ કરવાનું રહેશે. હવે આ પત્રમાં જે તારીખ લખી છે 10મી ડિસેમ્બર 2017, ત્યારથી તમારે હવે ક્લાર્કની જગ્યાએ મેનેજર તરીકે કામ કરવાનું રહેશે. શુભેચ્છા. સમાપન. આપનો વિશ્વાસુ ઘનશ્યામ ચૌધરી પોતાની સિગ્નેચર કરે છે, પોતાનું નામ લખે છે અને પોતાનો હોદ્દો લખે છે કર્મચારી સંચાલક. બિડાણ એમાં પત્રક લખેલું છે કે ભાઈ હવે નવો કેટલો પગાર આપવામાં આવશે ને ભથ્થું શું ને નવી બદલાયેલી શરતો કેટલી છે એ બધું પત્રકમાં લખેલું છે, એ બિડાણ કરેલું છે, અટેચ કરેલું છે લેટરની સાથે અને નકલ રવાના. આ લેટરની એક એક કોપી વહીવટી વિભાગ અને નાણાં વિભાગને પણ મોકલવામાં આવે છે.
એટલે નકલ રવાના એમાં વહીવટી વિભાગ અને નાણાં વિભાગ. મિત્રો, આ બંને લેટર જે આપણે નિયુક્તિ અંગેનો અને બઢતી અંગેનો લેટર સમજી ગયા, આમાં તમારે પાકી નોટમાં નિયુક્તિનો અર્થ અને નિયુક્તિનો લેટર, બઢતીનો અર્થ અને બઢતીનો લેટર એ પાકી નોટમાં લખવાનું રહેશે. ઓકે મિત્રો, આભાર.